અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના બાકરોળા ગામે શહીદ વીર સનાભાઈ સોલંકી પ્રાથમિક શાળા બાકરણામાં ભોજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચૌહાણ રવિરાજસિંહના શ્રાદ્ધ નિમિત્તે આંગણવાડી પ્રાથમિક શાળા નાના નાના ભૂલકાઓને જમાડવામાં આવ્યા, પ્રસાદ આપવામાં આવ્યો, મહાપ્રસાદનું આયોજન તેમજ ભોજન સમારંભ સાથે ગામના સરપંચ ગજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ વાઘેલા, મધ્યાહન ભોજન યોજના સંચાલક ગોરધનભાઈ ચુનારા અને ગામના આંગણવાડી બહેનો, તેડાગર બહેનો, આશા વર્કર બહેનો, આશા ફેસિલેટર બહેનો દ્વારા સાત સહકારથી તેમના દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત પ્રાથમિક શાળામાં ભોજન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આવા શ્રદ્ધાળુ માણસો હોય તો શ્રાદ્ધ નિમિત્તે બાળકોને પણ એક અતિથિ ભોજન જેવું મળી રહે છે અને એ એકતાની ભાવના જળવાય છે. આ જ કામ કરે છે કે જે આપણા રક્તમાં છે, જે આપણા જીવનમાં છે, જે આપણા સંસ્કારમાં છે, પ્રત્યક્ષ ન દેખાય તો એને પ્રત્યક્ષ દેખાડવાનું કામ એ સંસ્કૃત ભારતી. સંસ્કૃત ભારતી ભારતના દરેક જિલ્લાઓ સુધી સંસ્કૃત ભાષાનું કામ અત્યાર સુધી કરી રહી છે. વિશ્વમાં પણ તે વિશ્વની અંદર સંસ્કૃત કામ ચાલે છે. હવે કોઈ પણ સંસ્થા હોય તો એની ચોક્કસ કાર્ય પદ્ધતિ હોય. સંસ્કૃત ભારતીની અંદર જે બધા સ્વયંસેવકો છે, કાર્યકર્તાઓ છે, જુદા જુદા પ્રકાર છે. કેટલાક કાર્યકર્તાઓ જે છે પૂર્ણકાલીન કાર્યકર્તાઓ, આદરણીય શિરીષજી જે છે એ પૂર્ણકાલીન કાર્યકર્તા. પૂર્ણકાલીન કાર્યકર્તાનો કન્સેપ્ટ એ છે કે એમને પોતાનું ઘર, જીવન, ઘર છોડીને સંપૂર્ણ જીવન સંસ્કૃત માતાને આપે. અત્યારે વીરેન્દ્રભાઈ મિશ્ર જે છે એ પણ પૂર્ણકાલીન છે. અભ્યાસ કરતાં કરતાં એમણે નક્કી કર્યું કે થોડા વર્ષો મારા જીવનના સંસ્કૃત કાર્યના માટે, એટલે હવે ઘર નથી જતા, સતત સંસ્કૃત ભારતીના કામમાં છે. એટલે સંસ્કૃત ભારતીનું ચોક્કસ એક લક્ષ્ય છે સંસ્કૃત ભાષા જે આ પ્રચાર
સાણંદ નગરમાં સંસ્કૃત કાર્યનો શુભારંભ. સંસ્કૃત ભારતી સાણંદ તેમજ ભારત માતા મંદિર સાણંદના સહયોગથી સંસ્કૃત ભારતીના અખિલ ભારતીય પ્રચારક પ્રમુખ શિરીષજી તેમજ સંસ્કૃત ભારતી કર્ણાવતી મહાનગર સંયોજક ડૉક્ટર મિહિરભાઈ ઉપાધ્યાય, સંસ્કૃત ભારતીના મહિલા સંયોજિકા આરતીબેન રાવલ સાથે એક વિશેષ ગોષ્ઠી થયેલ, જેમાં સાણંદ નગરના વિવિધ વિસ્તારમાંથી વિવિધ ક્ષેત્રોના મહાનુભવો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ જયેશભાઈ કંસારા ભારત માતા મંદિર સાણંદના કાર્યકરો દ્વારા સંપૂર્ણ ગોષ્ઠી સફળ બનાવી સાણંદમાં સંસ્કૃત કાર્ય વિસ્તારવા માટે હેતુલક્ષી આયોજન પણ કરવામાં આવ્યું હતું. तो भी थोड़ा एक संस्कृत में बोलते हैं, मंत्र बोलते हैं, पूजा पाठ करते हैं, वो भी हम जानते हैं. कुछ लोग गीता पढ़ते हैं और कोई ऐसे ग्रंथ पढ़ते हैं, भागवत हो रहा है, उस निमित्त में संस्कृत का थोड़ा बहुत ध्यान. સાણંદ તાલુકાના ગામડાઓમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ જગદીશભાઈ ઠાકોરની સૂચનાથી સાણંદ વિધાનસભા મતવિસ્તારના વિરોચનગર દોદર મટોડાની સાથે સમગ્ર વિસ્તારમાં મારું બુથ મારો ગૌરવ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના 8 વચનની પત્રિકા ઘરે ઘરે વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાણંદ બાવળા વિધાનસભા બુથ ચલો અભિયાનના નિરીક્ષક અને ગુજરાત કોંગ્રેસ સમિતિના મહામંત્રી ભાર્ગવભાઈ ઠક્કર, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ જૈનીબેન ઠુમર, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સબળવંતસિંહ ગઢવી, પ્રદેશ ડેલિગેટ ગૌતમ રાવલ, પ્રભારી ભરતજી યાદવની સાથે જિલ્લા સદસ્ય કાંતિભાઈ પટેલ, તાલુકા પ્રમુખ રમેશભાઈ પટેલ સાથે જિલ્લા ઉપપ્રમુખ અજયસિંહ બારડ, રાજભા ગોયલ, યુવા અગ્રણી દિલ કામદાર, પ્રમુખ કિસ્મત ગોયલ, લિયાકત ખાન પઠાણ, કિરીટ મકવાણ, રાજેન્દ્રસિંહ ટીલાટ, પૃથ્વીરાજ વાઘેલા, તેમજ મટોડા દોદર વિરોધનગરના પક્ષના હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસની સરકાર લાવીશું તો જે આપણને ગેસના બાટલાના 1100 છે એ 500 થઈ જશે, આપણું જે દેવું છે 3 લાખનું માફ થઈ જશે, આપણા જે ઘર વિહોણા ઘર બાકી છે બધા ઘર થઈ જશે. એટલે આપણે આ વખતે કોંગ્રેસને મત આપી અને કોંગ્રેસની સરકાર બનાવીએ એવું કરવાનું છે. સરકાર બનશે તો આટલા કામો કરશે સરકાર. તમે આવજો ભાભી, તમે આવી જાઓ, તમને લાજ કા છે, કોઈ લાજવાનું નહીં, કોઈ નહીં લાજવાનું, બધા બાર ગામ ના છે. હા, આવી ગયો.